प्रकरण एक विद्युत भारों अने क्षेत्रों। उदाहरण 1.9 10^-8 कूलम अने -10^-8 कूलम मूल्यना बे बिंदुवट विद्युत भारों Q1 अने Q2 एक बीजाथी 0.1 मीटर अंतरे मुकेला छे। आकृति में दर्शावेल ए बी अने सी बिंदुओं विद्युत क्षेत्र गणो। वही आपने बे विद्युत भारों Q1 अने Q2 आपेला छे, जेमनु Q1 नु मूल्य 10^-8 कूलम छे अने Q2 नु मूल्य -10^-8 कूलम छे। अने आ आकृतिना त्रण बिंदुओ ए बी अने सी आगळनु आपणे कुल विद्युत क्षेत्र शोधवानुं छे, एटले आ बिंदुए केटलुं विद्युत क्षेत्र छे ए आपणे शोधवानुं छे। तो सौप्रथम आपणे आ बिंदु ए आगळनुं विद्युत क्षेत्र शोधीए। तो हवे आ बिंदु ए आगळ बे विद्युत भारो Q1 अने Q2 ना लीधे विद्युत क्षेत्र हशे, बराबर। तो सौप्रथम जोईए आपणे के आ बिंदु ए आगळ विद्युत भार Q1 ना लीधे केटलुं विद्युत क्षेत्र हशे। हवे जोजो आ विद्युत भार Q1 पॉजिटिव छे, हवे पॉजिटिव विद्युत भार ने लीधे विद्युत क्षेत्र विद्युत भार थी त्रिज्यावर्ती दिशा में बाहरनी तरफ होय, बराबर। एटले के Q1 विद्युत भार ने लीधे बिंदु ए आगळनुं विद्युत क्षेत्र आ रीते हशे, बिंदु ए थी बाहरनी तरफ एटले आ दिशा में हशे, बराबर। तो बिंदु ए आगळ धन विद्युत भार Q1 ने लीधे विद्युत क्षेत्र E1A, હવે Q1ના લીધે જે વિદ્યુત ક્ષેત્ર છે એને આપણે નામ આપીએ E1A, બરાબર। એ વિદ્યુતભારથી ત્રિજ્યાવર્તી દિશામાં બહારની તરફ એટલે કે જમણી બાજુની દિશામાં હશે, એની દિશા કઈ હશે, જમણી તરફની દિશામાં છે। હવે આ વિદ્યુત ક્ષેત્રનું માન, તો એ વિદ્યુત ક્ષેત્રનું માન શું થશે, 1/4πε0 E1Aનું માન 1/4πε0 વિદ્યુત ક્ષેત્રનો સોરી વિદ્યુત ભારની કિંમત Q1 ડિવાઈડેડ બાય એમની વચ્ચેના અંતરનો વર્ગ, જે કેટલું છે 0.05। હવે આની કિંમત આપણને ખબર છે 9×10^9, તે આપણે લખી દઈએ 9×10^9। અને વિદ્યુત ભાર Q1ની કિંમત પણ આપેલી છે 10^-8, અને હા અહીં સોરી વર્ગ આવશે અને છેદમાં હશે 0.05નો વર્ગ, એટલે કે અંતરનો વર્ગ। હવે આની ગણતરી કરીશું તો આપણને E1A એની કિંમત આવશે 3.6×10^4 ન્યૂટન પર કુલમ, બરાબર। અને એ કઈ દિશામાં છે, જમણી તરફની દિશામાં છે, આ થયું બિંદુ એ આગળ વિદ્યુત ભાર Q1ના લીધેનું વિદ્યુત ક્ષેત્રનું માન અને આ એમની દિશા। હવે આપણે જોઈએ કે આ બિંદુ એ આગળ વિદ્યુત ભાર Q2ના લીધે કેટલું વિદ્યુત ક્ષેત્ર હશે। તો Q2 છે વિદ્યુત ભાર એ નેગેટિવ છે, હવે નેગેટિવ વિદ્યુત ભારને લીધે વિદ્યુત ક્ષેત્ર એ વિદ્યુત ભારની દિશામાં ત્રિજ્યાવર્તી દિશામાં વિદ્યુત ભારથી અંદરની તરફ હોય, બરાબર। ત્રિજ્યાવર્તી દિશામાં અંદરની તરફ એટલે કે આ જે એ બિંદુ છે એનથી વિદ્યુત ભારની તરફ ત્રિજ્યાવર્તી દિશામાં, એટલે જોશો તો એ પણ જમણી બાજુ જ હશે, બરાબર। એટલે કે તે જ રીતે બિંદુ એ આગળ Q2 વિદ્યુત ભારના લીધે વિદ્યુત ક્ષેત્ર, હવે Q2 વિદ્યુત ભાર છે એટલે એને આપણે નામ આપીએ E2A, કઈ દિશામાં હશે, જમણી તરફની દિશામાં, કારણ કે ઋણ વિદ્યુત ભારને લીધે વિદ્યુત ક્ષેત્ર ત્રિજ્યાવર્તી દિશામાં અંદરની તરફ, એટલે આપણે આ વર્તુળ લઈએ આમ ત્રિજ્યાવર્તી દિશામાં અંદરની તરફ, એટલે એની દિશા પણ જમણી બાજુ જ હશે। હવે આ એનું માન કેટલું હશે અને તેમનું માન, હવે અહીં જોજો આ જે બિંદુ એ છે એનું વિદ્યુત ભાર Q1થી અંતર અને Q2થી અંતર બંનેથી અંતર સમાન છે, 0.05 સેન્ટીમીટર છે, આ સોરી 0.05 મીટર છે, અને વિદ્યુત ભાર Q1 અને Q2નું મૂલ્ય સમાન છે, આ દિશા અલગ છે, એક વિદ્યુત ભાર પોઝિટિવ છે અને બીજો નેગેટિવ છે, પરંતુ કિંમત સરખી જ છે, 10^-8 જેટલું જ મૂલ્ય છે, એટલે કે વિદ્યુત ભાર Q2ના લીધે બિંદુ એ આગળનું વિદ્યુત ક્ષેત્ર નું માન વિદ્યુત ભાર Q1ના લીધે બિંદુ એ આગળના વિદ્યુત ક્ષેત્રના માન જેટલું જ હશે,
बराबर, अने टेमनु मान के हे ई वन ए जेटलूज थे, एट मतलब के ई टू ए इज इक्वल टू ई वन ए इज इक्वल टू के 3.6 इंटू 10^4 न्यूटन पर कूलम, अने ये पण जमणी तरफ की दिशा में है। माटे बिंदु ए आगर कुल विद्युत क्षेत्र एने आपणे ई ए वडे दर्शाव्यु, तो ई ए इज इक्वल टू हशे ई वन ए प्लस ई टू ए, बन्नेनी किंमत सरखी छे 3.6 इंटू 10^4 प्लस 3.6 इंटू 10^4, तेनो आंसर आवशे 7.2 इंटू 10^4 न्यूटन पर कूलम, बराबर। अने दिशा कई बाजू हशे, जमणी बाजू। जमणी तरफनी दिशामां छे। एटले आ थयुं बिंदु ए आगर विद्युत भार Q1 अने Q2 द्वारा लागतुं विद्युत क्षेत्र 7.2 इंटू 10^4 न्यूटन पर कूलम। हवे आपणे बिंदु बी आगळ शोधीए, तो बिंदु बी आगळ विद्युत भार Q1 ने लीधे विद्युत क्षेत्र एने आपणे दर्शावीए Q1 एटले E1B। हवे एनी दिशा कई हशे ए जोईए, तो डन विद्युत भार छे एटले त्रिज्यावर्ती दिशा में बहारनी तरफ विद्युत क्षेत्र लगाड़े, एटले के आ बाजू हशे, आ हशे आपणुं E1B, बराबर। एटले ए कई दिशा कहेवाय, डाबी दिशा, एटले E1B नी दिशा डाबी तरफनी छे। अने टेमनुं मान जोईए, तो टेमनुं मान E1B इज इक्वल टू ए पण 1/4π ε0, आपणे डायरेक्ट किंमत लखी लईए, खबर छे आपणने 9 × 10^9 सानू 1/4π ε0। हवे अहीं विद्युत भार Q1 एनी किंमत आपेली छे आपणने 10^-8, बराबर, अने छेदमां आवशे 2ના અંતરનો વર્ગ એટલે 0.05નો વર્ગ। હવે આની ગણતરી કરશો તો આન્સર આવશે 3.6 × 10^4 डाबी तरफ नी दिशा में छे। हवे आ बिंदु आगर बी आगर Q2 ना लीधे जोईए विद्युत क्षेत्र केटलुं हशे रे, तो Q2 ने लीधे विद्युत क्षेत्र एने आपणे दर्शावीए E2B वडे, बराबर। હવે એ કઈ દિશામાં હશે, તો જો અહીંયા વિદ્યુત ભાર Q2 નેગેટિવ છે એટલે ત્રિજ્યાવર્તી દિશામાં અંદરની તરફ, એટલે આ વિદ્યુત ક્ષેત્ર આ બાજુની દિશામાં હશે E2B, બરાબર। એટલે કઈ દિશા થઈ, જમણી તરફની દિશામાં હશે, એટલે કે જમણી તરફની દિશામાં છે, અને તેમનું માન मान एटले के मूल्य केटलो हशे E2B इज इक्वल टू 1/4π ε0 एनी किंमत आवशे 9 × 10^9 विद्युत भार Q2 नुं मूल्य। हवे मूल्य लेवानुं छे, अहीं −10^-8 आपणुं छे, अहीं आपणे खाली एनुं मान लईए छीए एटले माइनस नी जे चिन्ह छे ए नथी लख्युं, आपणे खाली ढने ज लख्युं 10^-8 डिवाइडेड बाय टेमनी वच्चेनो अंतरनो वर्ग। हवे अहीं जोजो, अहीं बिंदु बी अने विद्युत भार Q2 वच्चेनो अंतर केटलुं थशे, तो 0.05 + 0.05 + 0.05 एटले के 0.15 m² 0.15 m². હવે આની ગણતરી કરશો તો આન્સર આવશે 0.4 × 10^4 અને આની દિશા હશે જમણી તરફની, બરાબર। હવે આ બિંદુ બી આગળ E1B
એટલે ઇઝ ઇક્વલ ટુ 3.6 ઇન્ટુ 10 રેઝ ટુ 4. વિદ્યુત ભાર Q1 ના લીધે 3.6 ઇન્ટુ 10 રેઝ ટુ 4 જેટલું વિદ્યુત ક્ષેત્ર ડાબી બાજુની દિશામાં છે, અને વિદ્યુત ભાર Q2 ના લીધે 0.4 ઇન્ટુ 10 રેઝ ટુ 4 ન્યૂટન પર કુલમ જેટલું વિદ્યુત ક્ષેત્ર જમણી તરફની દિશામાં છે. બરાબર, અહીં બે યુનિટ લખી દઈએ આપણે, ન્યૂટન પર કુલમ. બરાબર, એટલે નેટ વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? આ બેના તફાવત જેટલું હશે. પરંતુ વિદ્યુત ભાર Q1ના લીધેનું વિદ્યુત ક્ષેત્ર વધારે છે, એટલે કુલ જે વિદ્યુત ક્ષેત્ર હશે એ બધું ડાબી તરફની દિશામાં હશે. બરાબર, એટલે બિંદુ B આગળનું કુલ વિદ્યુત ક્ષેત્ર કેટલું થશે? બિંદુ B આગળ કુલ વિદ્યુત ક્ષેત્ર EB ઇઝ ઇક્વલ ટુ E1B, ડાબી બાજુમાં જે વિદ્યુત ક્ષેત્ર છે એ, એટલે કે વિદ્યુત ભાર Q1ના લીધેનું વિદ્યુત ક્ષેત્ર માઇનસ વિદ્યુત ભાર Q2ના લીધેનું વિદ્યુત ક્ષેત્ર. હવે બંને વિદ્યુત ક્ષેત્ર અલગ અલગ દિશામાં છે, એટલે અહીં આપણે બાદબાકી કરી, તો આન્સર આવશે 3.6 ઇન્ટુ 10 રેઝ ટુ 4 માઇનસ 3.2 ઇન્ટુ 10 રેઝ ટુ 4 ઇઝ ઇક્વલ ટુ થશે, આ સોરી 0.4 ઇન્ટુ 10 રેઝ ટુ 4 3.2 × 10⁴, અને એની દિશા હશે ડાબી તરફની દિશામાં છે. બરાબર, એટલે અહીં આપણે ડાયરેક્ટ ટોટલ વિદ્યુત ભાર જ લઈએ EB, તો EBની દિશા ડાબી બાજુ હશે, અને અહીં આપણે જોઈએ EA, એટલે બિંદુ A આગળનું વિદ્યુત ક્ષેત્ર જમણી બાજુ છે કુલ વિદ્યુત ક્ષેત્ર, અને બિંદુ B આગળનું વિદ્યુત ક્ષેત્ર ડાબી બાજુ છે, A આગળનું જમણી બાજુ, B આગળનું ડાબી બાજુ. હવે આપણે બિંદુ C આગળનું જોઈએ કુલ વિદ્યુત ક્ષેત્ર કેટલું આવે. હવે તો અહીં જોજો, આ બિંદુ C છે એનું વિદ્યુત ભાર Q1 અને Q2 બંનેથી અંતર સરખું છે. બરાબર, બંને વિદ્યુત ભારો અલગ અલગ છે, પણ આ બિંદુનું બંને વિદ્યુત ભારથી અંતર સરખું છે, અને આ બંને વિદ્યુત ભારોના મૂલ્ય સરખા છે, એટલે બંને વિદ્યુત ભારોના લીધે જે વિદ્યુત ક્ષેત્ર હશે એનું માન, આ માન કેવું હશે? સરખું હશે. બિંદુ સી આગળ વિદ્યુત ભાર Q1ના લીધે જે વિદ્યુત ક્ષેત્ર હશે અને વિદ્યુત ભાર Q2ના લીધે જે વિદ્યુત ક્ષેત્ર હશે એનું માન સરખું હશે, કારણ કે બંને વિદ્યુત ભારોના માન મૂલ્ય સમાન છે, અને એ બંને વિદ્યુત ભારો બિંદુ સીથી સમાન અંતરે આવેલા છે. બરાબર, બિંદુ સી આગળ વિદ્યુત ભારો Q1 અને Q2ના લીધે નું વિદ્યુત ક્ષેત્રનું માન છે, વિદ્યુત ક્ષેત્રનું માન એને આપણે વિદ્યુત ભાર Q1ના લીધેનું વિદ્યુત ક્ષેત્રને આપણે દર્શાવીએ E1C, અને Q2ના લીધેનું વિદ્યુત ક્ષેત્રને દર્શાવીએ E2C, તો એનું માન આવશે 1/4πε0, એટલે 9 × 10⁹. બરાબર, વિદ્યુત ભાર Q1 અને Q2નું મૂલ્ય કેટલું છે? 10⁻⁸ ડિવાઇડેડ બાય તેમની વચ્ચેનું અંતર, એટલે કેટલું આવશે? 0.1 સ્ક્વેર. હવે આની તમે ગણતરી કરશો તો આવશે 9 × અહીં 10⁻³ ન્યૂટન પર કુલમ. બરાબર, આની ગણતરી કરશો તો આ વિદ્યુત ભાર બિંદુ સી આગળ વિદ્યુત ભારો Q1 અને Q2ના લીધેનું વિદ્યુત ક્ષેત્ર જે હશે E1C અને E2C એનું માન આવશે 9 × 10�³ ન્યૂટન પર કુલમ. હવે આપણે આ બિંદુ સી આગળ આ બે વિદ્યુત ભારોના લીધેનું કુલ વિદ્યુત ક્ષેત્ર જોઈએ, એટલે જે આ બે વિદ્યુત ભારોના લીધે જે કુલ વિદ્યુત ક્ષેત્ર હશે એનું માન અને દિશા કઈ તરફ હશે. બરાબર, તો વિદ્યુત ભાર Q2ના લીધેનું વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં હશે? હવે એ નેગેટિવ છે, એટલે ત્રિજ્યાવર્તી દિશામાં અંદરની તરફ, એટલે આ દિશામાં હશે. આ કયું થયું? E2C. અને વિદ્યુત ભાર Q1ના લીધેનું વિદ્યુત ક્ષેત્ર, Q1 કેવું છે? પોઝિટિવ, ત્રિજ્યાવર્તી દિશામાં બહારની તરફ, એટલે આ દિશામાં હશે. આ થયું E1C. બરાબર, હવે આ બંને સદિશ છે, એટલે કુલ વિદ્યુત ક્ષેત્ર આપણે સદિશ સરવારો કરીને મેળવી શકીએ. હવે અહીં જોજો, આ લાઈન AC લાઈનને આપણે લંબાવીએ. બરાબર, હવે આ ત્રિકોણ જોશો તો આ ત્રિકોણની બધી બાજુઓ સરખી છે. અહીં જોશો તો આ જે બાજુ છે Q1 અને C વાળી 0.1 મીટર છે, C અને Q2 વાળી 0.1 મીટર છે, અને આ પણ 0.05 + 0.05 0.1 મીટર છે, એટલે આ દરેક ખૂણા કેટલા હશે? 60 ડિગ્રી, અને આ એના બે સરખા પાટ કરશે, કારણ કે અહીંયા મધ્યબિંદુ આગળ છે, જે C માંથી આપણે જે
Q1 અને Q2 ને જોટી લાઇન છે એના પણ જે લાઇન ડ્રો કરેલી એ મધ્ય બિંદુ આગળ છેડે છે એટલે આ ખૂણો તમારો 30 ડિગ્રી હશે અને એ જ રીતે આ બી 30 ડિગ્રી હશે એટલે આ તમારો થશે 120 ડિગ્રી બરોબર હવે આને સમાંતર બાજુ ચતુષ્કોણની મદદથી આપણે સરવાળો કરીશું તો આ 120 અંશના બે સરખા ભાગ કરશે બરોબર એટલે કે અહીં 60 ડિગ્રી થશે અને અહીં 30 ડિગ્રી એટલે કે આ ખૂણો એક્ઝેક્ટ 90 ડિગ્રી હશે એનો મતલબ કે આ જે પરિણામી સદિશ આવશે E1C અને E2C એ AC ને લંબ હશે એટલે એની દિશા એક્ઝેક્ટ જમણી તરફની હશે બરોબર આ થયું તમારું EC વિદ્યુતભાર E1 આ Q1 અને Q2 ના લીધેનું કુલ વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ બાજુ હશે જમણી તરફની હશે અને એનું આપણે માન શોધીએ હવે દિશા આપણને મળી ગઈ માન જોઈએ તો અહીં જોશો આ વિદ્યુતભાર E1C અને E2C વચ્ચેનો ખૂણો કેટલો હતો 120 એટલે બિંદુ સી આગળના કુલ વિદ્યુત ક્ષેત્ર જેને આપણે EC વડે દર્શાવીએ એનું માન તો શું થશે EC ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર રૂટ E1C સ્ક્વેર પ્લસ E2C સ્ક્વેર પ્લસ ટ્વાઇસ E1C E2C કોસ 120 બરોબર હવે કોસ 120ની કિંમત કેટલી આવે છે -1/2 અને E1C અને E2C બંને સરખા છે તેની બદલે ફક્ત આપણે E1C જ લખીએ તો E1C સ્ક્વેર પ્લસ E1C સ્ક્વેર પ્લસ ટ્વાઇસ E1C ઇન્ટુ E1C એટલે E1C સ્ક્વેર અને આ -1/2 બરોબર હવે -1/2 2 કેન્સલ થઈ જશે એટલે શું રહેશે માઇનસ રહેશે માઇનસ E1C સ્ક્વેર અને પ્લસ E1C સ્ક્વેર બંને કેન્સલ થઈ જશે એટલે E1C સ્ક્વેર રહેશે બરાબર એટલે કે આનું માન પણ કેટલું હશે E1C જેટલું બરાબર જેની કિંમત કેટલી છે 9×10³ ન્યૂટન પર કુલમ આમ બિંદુ સી આગળનું કુલ વિદ્યુત ક્ષેત્ર EC કેટલું થશે 9×10³ ન્યૂટન પર કુલમ અને દિશા કઈ હશે જમણી તરફની આમ વિદ્યુતભારો Q1 અને Q2ના લીધે બિંદુ A આગળનું કુલ વિદ્યુત ક્ષેત્ર 7.2×10⁴ ન્યૂટન પર કુલમ અને જમણી બાજુની દિશામાં છે અને બિંદુ B આગળનું કુલ વિદ્યુત ક્ષેત્ર 3.2×10⁴ ન્યૂટન પર કુલમ ડાબી બાજુની દિશામાં છે અને બિંદુ C આગળનું કુલ વિદ્યુત ક્ષેત્ર 9×10³ ન્યૂટન પર કુલમ જમણી બાજુની દિશામાં છે